એક વખત એટલે 2002માં સેવક એકાંતમાં હતો ને મહારાજને પ્રાર્થના કરતો, મહારાજ તમે સારી સારી વાનગીથી રીઝો અને મહારાજ સારી સારી વાનગી બનાવું, તમે રાજી થાઓ. તો મહારાજ આમ કરે. મહારાજ કે હું હવા દ્યો છું, તે વાનગીથી રાજી થવું. કીધું મહારાજ હરિભક્તોને પ્રેરણા કરીએ અને લાખોના ઢગલા તમારી આગળ કરાવી દઈએ તો તમે રાજી થાવ, દાન કરાવીએ તો. મહારાજ કે હું લોભીઓ છું. કીધું મહારાજ તો તમે શાનાથી રાજી થાય એમ કોનું બાપા? આમ કહીએ તો આમ પકડો છો, આમ કહીએ તો આમ પકડો છો. જો પ્રસાદીનું કહીએ, જમવાનું કહીએ કે હું હવા દ્યો છું, પૈસાનું કહીએ કે લોભીઓ છું. મહારાજ કોને તમે કેમ રાજી થાવ? હા, तुम रीसो ऐसो ગુણ નહીં. ગુણ તો નથી તમે રાજી થાવ એવા અમારામાં, પણ એના બદલામાં શું છે? અવગુણ કી હું ભીત, અવગુણ કી હું ભીત. ભીત એટલે દિવાલ, વંડી, ઈંટોની નથી. હે મહારાજ, અવગુણ કી હું ભીત. આખી અવગુણની મોટી દિવાલો છીએ અમે. તમ રીઝો એસો ગુણ નહીં. તમને રીઝવતા અમને આવડતું નથી. તમે જ રીઝવવાની રીત શીખવાડો અમને. માર્ગ પણ આપ, મારી મંઝિલ પણ આપ છો. આપ વડે આપમાં સમાવો. અમને રસ્તો પણ તમે બતાવો કે તમે કેવી રીતે રીઝો. કીર્તનમાં એ જ લખ્યું ને, ન સમજો શ્રીજી શી રીતે ચરણ સેવા બજાવો. ન એવી કોઈ વસ્તુ જે શ્રીજી તમ ને રીઝાવો. હે મહારાજ, અમારી પાસે એવી કોઈ વસ્તુ નથી કે જેનાથી અમે તમને રીઝવી શકીએ. કારણ કે વસ્તુ માઇક છે ને તમે દિવ્ય છો. અમારા શબ્દો માઇક છે ને તમે દિવ્ય છો. ગીત અને સંગીતના શબ્દો બધા કક્કાના બારકડીના છે અને તમે શબ્દોથી પર છો, અક્ષરોથી પર છો. અમે તમને કેવી રીતે રીઝવી શકીએ? પાછળ શું કહે છે? હે મહારાજ, અમે તો અવગુણની મોટી દિવાલો છીએ, ભંડાર છીએ, પરંતુ દયા કરજો. અવગુણ જાની બિસારોગ્ય જીવન. હે મહારાજ, મારા અવગુણને તમે જાણો છો. એનાથી હે દયાળુ, એ અવગુણને જાણીને તમે બિસારી દેજો. વિસારી દેજો એટલે ભૂલી જજો. તમે અવગુણને ભૂલી જજો. નહીતર હું બહુ ફજીત, અમારી બહુ ફજેત થશે, ફજેતો થશે. દયાળુ, જો તમે અવગુણ હમું જોશો ને અમારા, અનંત જન્મ ફજેતી થઈ છે. અનંત જન્મ દરિયાએ શું ફજેતી જ છે ને. વાહ પ્રેમાનંદ સ્વામી, વાહ. મહારાજ, તમે રીઝો એવો કોઈ ગુણ નથી અમારામાં. એકાંતમાં પણ મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, તો તમે રીઝો એવું કંઈક કોણ દયાળુ? આમાં ના પાડો, આમાં ના પાડો, આમાં ના પાડો. ત્યારે મહારાજ કે લખ, પેન લે, કાગળ લે, હું બોલું એ લખતો જા. અને એ વખતે કિશોર ગીત આવેલું મહાપ્રભુના મુખારવિંદમાંથી કે જે આટલું કરે એની ઉપર હું રાજીનો રેડ થઈ જાઉં.